નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ બીબી અપડેટ ગુજરાતીમાં। આજે આપણે કપાસના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું। તેના પહેલાં જે ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે નીચે રહેલ લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ મહત્ત્વના સમાચારો મળતા રહે। તો શરૂ કરીએ। અમરેલી માર્કેટયાર્ડમાં 1100 રૂપિયાથી લઈને 1850 રૂપિયા, સાબરકુંડલા માર્કેટયાર્ડમાં 1300 રૂપિયાથી લઈને 2000 રૂપિયા, રાજકોટ માર્કેટયાર્ડમાં 1260 રૂપિયાથી લઈને 2054 રૂપિયા, જૂનાગઢ માર્કેટયાર્ડમાં 1400 રૂપિયાથી લઈને 1858 રૂપિયા, હરસોલ માર્કેટયાર્ડમાં 1550 રૂપિયાથી લઈને 2040 રૂપિયા, વડાલી માર્કેટયાર્ડમાં 1200 રૂપિયાથી લઈને 2080 રૂપિયા, માણસા માર્કેટયાર્ડમાં 1420 રૂપિયાથી લઈને 2100 રૂપિયા, સિહોરી માર્કેટયાર્ડમાં 1100 રૂપિયાથી લઈને 1800 રૂપિયા, બોટાદ માર્કેટયાર્ડમાં 1100 રૂપિયાથી લઈને 2000 રૂપિયા, તળાજા માર્કેટયાર્ડમાં 1280 રૂપિયાથી લઈને 1950 રૂપિયા, ગોંડલ માર્કેટયાર્ડમાં 1000 રૂપિયાથી લઈને 2085 રૂપિયા, જસદણ માર્કેટયાર્ડમાં 1450 રૂપિયાથી લઈને 2040 રૂપિયા, મહુવા માર્કેટયાર્ડમાં 1702 રૂપિયાથી લઈને 1900 રૂપિયા, વિસાવદર માર્કેટયાર્ડમાં 1400 રૂપિયાથી લઈને 2000 રૂપિયા, મોરબી માર્કેટયાર્ડમાં 1200 રૂપિયાથી લઈને 2050 રૂપિયા, બાબરા માર્કેટયાર્ડમાં 1100 રૂપિયાથી લઈને 1800 રૂપિયા, જામજોધપુર માર્કેટયાર્ડમાં 1500 રૂપિયાથી લઈને 2000 રૂપિયા, જામખંભાળિયા માર્કેટયાર્ડમાં 1256 રૂપિયાથી લઈને 1960 રૂપિયા, કાલાવડ માર્કેટયાર્ડમાં 1300 રૂપિયાથી લઈને 2075 રૂપિયા, વાંકાનેર માર્કેટયાર્ડમાં 1050 રૂપિયાથી લઈને 2050 રૂપિયા, પાટણ માર્કેટયાર્ડમાં 1200 રૂપિયાથી લઈને 2010 રૂપિયા, હિંમતનગર માર્કેટયાર્ડમાં 1000 રૂપિયાથી લઈને 1600 રૂપિયા।